कृषि क्षेत्र केवी क्रांति आप लाई रहा छे केवी क्रांति आवी रही छे केवा परिणाम देखाई रहा छे खेती में फरी थी केवो विश्वास पैदा थयो छे एनु आ जीवतु जागतु उदाहरण छे भाईओ जीवतु जागतु उदाहरण आटली मोटी संख्या में आप सब आया छो त्यारे अनेक लोग बाहर तड़कल में उभा छे तपस्या करी रहा छे त्यारे जारे आपे आटलू कष्ट उठायु छे तो मारे आप सबने आग्रहपूर्वक विनंती छे कि कार्यक्रम कर्या पछी घेर मोड़ा जवाय तो भले पण आनु प्रदर्शन एक एक स्टॉल पर जाइने खेडूत ने लगती बद्दी बाबतो समझीने आप जशो तो सरकार ने आ मेहनत लेखे लावशे अने एक बार खेडूत जोशे तो ने खबर पड़शे कि खेती में पशुपालन में मत्स्य उद्योग में दरियाई सेवा में मोटी पकवाना प्रयत्नों में कितनी व्यापक प्रगति थई छे वैज्ञानिक रीते केवी नवीनताओ आवी छे आ बधी ज बाबतो खरेखर समझवा जेवी छे जाणवा जेवी छे अमारा मंत्री श्री बाबूभाई बैठा छे यूनिवर्सिटी ना वाइस चांसलर अहीं बैठा छे मारा मन में एक विचार आवे छे आ प्रदर्शन जोया पछी मने एम लागे छे कारण मैं हमणा हमणा त्रण चार कृषि प्रदर्शनो जोया दरेक वक्ते मने पोताने पण कंईक नवुं जोवा जाणवा मळे छे समजवा मळे छे एक वार सरकारे कार्यक्रम करवो जोईए समग्र गुजरातमां कृषि क्षेत्रे जे लोको लेखो लखे छे जे लोको गामडानुं कृषिनुं छापाओमां रिपोर्टिंग करे छे एवा सौ आखा गुजरातना पत्रकारोने भेगा करीने एक बे दिवस तो कोई यूनिवर्सिटी में वर्कशॉप करीने आखू परिवर्तन केवी रीते आव्युं छे अने आ परिवर्तन आवनारा दशकाओ सुधी गुजरातना गामडाने गुजरातना खेडूतने केवी रीते समृद्ध करवानुं छे एनाथी माहितगार करवा जोईए कारण के जो हूँ मुख्यमंत्री तरीके हो मने पण दर वक्ते नवुं जोड़वा मळतुं होय जाणवा मळतुं होय તેને કહે આ બધા મિત્રોને તો ક્યાંથી આ વાત પહોંચતી હશે અને તેથી મારો સૌ પત્રકાર મિત્રોને પણ આગ્રહ છે કે કૃષિ ક્ષેત્રે ગ્રામીણ વિકાસમાં રસ હોય એવા બધા આખા ગુજરાતના જરૂર પડતા આપણે ઝોન પ્રમાણે કરીએ બહુ સંખ્યા થતી હોય તો કમળા ક્રાંતિમાં સૌને ભાગીદાર બનાવવાનું મને જરૂરી લાગે છે અને ચોક્કસ લાંબા ગાળાના એના આપણને પરિણામો મળશે ભાઈઓ બહેનો આ 1600 કિલોમીટરનો સમુદ્ર કિનારો એ આપણને બહુ જ લાગતો હતો ખારી પાઠ હવા મીઠા પાણી માટે બળખા વરસાદની અનિયમિતતા આ બધાને કારણે कच्छ काठियावाड़ में खेती पर नो विश्वास दगी गयो जीवन केम गुजारवु घर केम चलावु ए समस्या देखाती थी अने आपणा भाव सोया संतानों ने गामडा माथी आपणे शहरों में मजूरी करवा नाना मोटा काम करवा दुकान करवा नौकरी करवा हीरा घसवा આપણે રવાના કરતા નહીં અહીં કઈ નીકળશે નહીં તું તાર જા ક્યાંક ગોઠવાઈ જા આ દિવસો આપણે જોયા છે
आज मित्रों में हमारा प्रगतिशील खेडूत मने मळ्या मोटा भागना प्रगतिशील खेडूत 35 वर्षनी उमरनी आसपासना छे। मित्रों को ये कल्पना करिए छे कि आ गुजरात नो जवानियो भणेलो गणेलो जवानियो एक तो डॉक्टर मने मळ्या मने के साहेब मने तो जीवन में अद्भुत अनुभव थई रह्यो छे एक जबरदस्त मने सिद्धि मेळवानो आनंद आवे छे अने हवे डॉक्टर ही करता वधारे मारू मन आ खेती में लागी गयु। मित्रों नानुसनु परिवर्तन नथी। मां बापे दीकरा ने भणवा में होशियारो तो डॉक्टर बनायो का मां बाप ने लागतो तो दीकरो खेती में बिचारो जिंदगी बर्बाद करशे शुं थशे पण आ सरकारे खेती में एवी क्रांति करी के मां बापे जेने डॉक्टर बनायो तो ए डॉक्टर ने सरकारे खेडूत फरी बनावी दीधो अने खेती में क्रांति लावाना काम में ए मैदान में आव्यो। मित्र आ परिवर्तन आ परिवर्तन कोण समझी सकते क्यारी समझी सकते एनो मने अंदाज नथी। हूँ वच्चे जूनागढ़ कृषि यूनिवर्सिटी में एक बार आव्यो अने गुजरात भरना केटला खेडूतोना सन्माननो कार्यक्रम हतो अने मने हूँ आव्यो त्यारे मने एम हतुं के बधा वडीलो हशे मांड मांड चाली सकता हशे हवे बिचारा खेती में गुजरान करता हशे नानुं मोटुं चलावता हशे पण मारे ज्यारे लगभग 40-45 खेडूतोनुं मैं सन्मान कर्युं हतुं मोटा भागना खेडूतो जींसनुं पेन्ट पहेरेला लांबा लटिया वाला अने मांड 30 वर्षनी उमरना हता साहेब छाती मारी गजगज फूलती हती के मारा गुजरातना जवानियो खेतीना महात्मय तरफ पड्यो छे। हमणां मने अमेरिकाथी भणीने आवेला बे छोकराओ मळ्या मने के साहेब हवे अहीं सेटल थयो तमे शुं करवाना छो तो के तबेलो पहला आपणे कोईने तबेलो कहो तो के जाने कई हाँ तमे खोटो धंधो करो छो एवुं मानता। मने के हूँ गौ उछेर करवानो छो अने पेक करीने लोकोने शुद्ध गायनुं दूध पहोंचाडवा माटेनो मोटो बिजनेस करवानो छो अने मैं एकाद ज वर्षमां एनी सिद्धि जोई। आजे वडोदरामां પોતાનો તબેલામાંથી પ્રાઇવેટ ગાયનું શુદ્ધ દૂધ મેળવવા માટે વડોદરામાં લાઈન લગાવનારા લોકો એના ત્યાં પહોંચે છે। અમેરિકામાં ભણી ગણીને કરોડો રૂપિયાનું પેકેજ કમાવનારો ખેડૂત અને જે જવાનો આજે ફરી આપણા બેક ટુ બેઝિક જેને કહીએ પોતાના મૂળ તરફ પાછા જવાની દિશામાં આજે કામ કરી રહ્યો છે। ભાઈઓ બહેનો આખું એ પરિવર્તન ના મૂળમાં ગુજરાતે કૃષિ મહોત્સવની એક પરંપરા ઉભી કરી 45 ડિગ્રીના ધોમ ધક્કા તાપમાં કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકો વાઇસ ચાન્સેલરો પ્રોફેસરો ડીન કૃષિ યુનિવર્સિટીના સિનિયર વિદ્યાર્થીઓ પશુપાલન વિભાગના ડોક્ટરો પશુપાલન વિભાગના મારા અધિકારીઓ સિંચાઈ વિભાગ એન્જિનિયરો અધિકારીઓ કૃષિ વિભાગ એના સર્વે અધિકારીઓ મંત્રી સહિત ધોમ ધમતા તાપમાં ગુજરાતના ગામડા ખૂંદે ખેતરે ખેતરે જાય અને જે લેબોરેટરીમાં પ્રયોગો કર્યા છે એ પ્રયોગો લેન્ડ પર કેમ આવે લેબ ટુ લેન્ડ આખી પ્રક્રિયા કેમ ઉભી કરવી એની એક અદભુત વ્યવસ્થા કરી છે। અને મિત્રો અહીં અમારા કોંગ્રેસના મિત્રો હવાર હાંચ આ સરકારને ગાળો ભાંડવામાંથી ઊંચા નથી આવતો દિવસ રાત ગાળો દે છે અને હમણાં તાજેતરમાં ચૂંટણી પતી આ ગાળો દેવા વાળાઓને વાડી ચૂરીને જનતાએ સાફ કરી નાખ્યા અને જે વધારે ગાળો દેતા હતા એને વધારે માર માર્યો તેમ છતાંય ન સુધરવાનું નામ લે છે ન શીખવાનું નામ લે છે ન ગુજરાતનું ભલું કરવા માટે એમના મોંમાંથી કોઈ સારી વાત નીકળે છે। મિત્રો અહીંયાથી મોટું ગુજરાતનું તો દુર્ભાગ્ય ન હોઈ શકે
અને જૂઠાણા ફેલાવનારાની આ જમાત એમણે ગુજરાતના ગામડાનું ગુજરાતના ખેડૂતનું કેટલું નુકસાન કર્યું છે આપ વિચાર કરો હજારો કરોડ રૂપિયા આપણે ખર્ચી નાખ્યા જે સરદાર સરોવર નર્મદા યોજનાનો પ્રોજેક્ટ સમયસર થયો હોત તો 5,000 કરોડ 6,000 કરોડમાં પૂરો થઈ ગયો હોત આજે 50,000 કરોડ રૂપિયા નાખ્યા પછી પણ હજુ એ ડચકા ખાય છે ડચકા ખાય છે 9% પાણી ભરી શકીએ છીએ આપણે 75% પાણી જે સરદાર સરોવર ડેમમાં રહી શકે એ આજે પણ દરિયામાં જઈ રહ્યું છે કારણ સાવ નાનું આ દિલ્હીમાં બેઠેલી કોંગ્રેસની સરકારની આડોડાઈ ગુજરાત કોંગ્રેસના નેતાઓની આવા ચંડાઈ એમને એમ થાય છે કે જો દિલ્હી સરકાર ગુજરાતની ખેડૂતોની ન્યાય માંગણી માની લે તો પછી મોદીનો જય જયકાર થઈ જાય હું કોંગ્રેસના મિત્રો જાહેરમાં આટલા બધા મીડિયાની વચ્ચે હું જાહેર કરું છું કે ભાઈ આ સરદાર સરોવર ડેમ પર દરવાજા મૂકવાની અમને પરમિશન જલ્દી આપો તમે કહેતા છો તો હું દરેક દરવાજા પર તમારું નામ કોતરાવીશ કે ભાઈ આ કોંગ્રેસ સરકારે કરી આપ્યું છે લો અરે તમારા એના નેતાઓના ફોટા લટકાવો તો એ લટકાવી નાખીશ ક્યાંય નરેન્દ્ર મોદીનું કે ભાજપનું કે ગુજરાતનું નામ નહીં નિશાન નહીં મૂકો પણ મારા ગુજરાતના ખેડૂતને પાણી મળે એમાં આડે આવવાનું બંધ કરો મહેરબાની કરી હું પ્રધાનમંત્રીજીને ડઝન વખત મળ્યો ડઝન વખત અને મેં એમને કહ્યું કે સાહેબ બંધનું કામ જે છે પૂરું થઈ ગયું છે હવે ખાલી દરવાજા મૂકવાના છે અને દરવાજાની સાઈઝ કઈ છે ભાઈઓ ખબર છે 6 માળનું મોટું મકાન હોય ને એવો એક એક દરવાજો છે અને એવા લગભગ 40 જેટલા દરવાજા મૂકવાના છે આ દરવાજા મૂકવાનું કામ આજે ચાલુ કરીએ ને તો પૂરું થતા થતા 2-3 વર્ષ જાય મેં એમને કહ્યું અમને કામ તો ચાલુ કરવા દો અને મેં કહ્યું કે માનો કે અમે દરવાજા ઉભા કરી દઈએ અને છતાંય તમને વાંધો હોય કે ભેજો કોઈ રાજ્ય આ કામ નથી કર્યું પેલા રાજ્ય આમ નથી કર્યું જરા ગરીબો માટે આ કરવાનું બાકી છે તો તમે અમને દરવાજા બંધ કરવાની પરમિશન ના આપતા હવે મને કહો ભાઈ આમ દરવાજો ઉભો થયો હોય પણ એના પેલા પડદા ના પાડ્યા હોય દરવાજો બંધ ના કર્યો હોય તો પાણી રોકાય જરા જોરથી બોલો રોકાય અને પાણી ના રોકાય તો કોઈને નુકસાન થાય મધ્યપ્રદેશમાં કે મહારાષ્ટ્રમાં કોઈનું બી ગામ ડૂબમાં જતું હોય તો ડૂબે ના ડૂબે ને તમને સમજણ પડે છે કે નહીં મારી વાત સમજાય ભાઈઓ આ પ્રધાનમંત્રી નથી સમજાતી બેનને સમજાયું સાહેબ આ દરવાજા ઉભા કરવા દો જ્યાં સુધી બધી પરમિશન નહીં મળે મેં દરવાજા બંધ નહીં કરીએ કારણ 3 વર્ષ તો દરવાજા ઉભા કરવામાં લાગવાના છે પ્રધાનમંત્રી પોતે મને કહે અરે મોદીજી આપની વાત તો સહી હે યે તો બહુ સરળ વાત હે નહીં નહીં એ તો હોના ચાહીએ હું ફરી જાઉં એટલે મને એમ કે અચ્છા મોદીજી અભી તક નહીં હુઆ હે બોલો હવે આને હું કરવા 10 વખત મને પહેલો અચ્છા મોદીજી અભી તક નહીં હુઆ હે તો મેં કહ્યું સાહેબ હવે આવડો મોટો પ્રોજેક્ટ 75% પાણી દરિયામાં જાય છે મારો કચ્છ કાઠિયાવાડ અને ઉત્તર ગુજરાતનો ખેડૂત પાણી માટે બલખા મારે છે તમે મને 10 વર્ષથી પૂછ્યા કરો છો અભી તક નહીં હુઆ બોલો હવે આને હું કરું એટલા માટે કહું છું ભાઈ અને જેના કોઈ કાયદાકીય ગૂંચ નથી જેમાં બધા જ રાજ્યોનો સહકાર છે મહારાષ્ટ્રમાં કોંગ્રેસની સરકાર છે પણ મારે કહેવું જોઈએ કે મહારાષ્ટ્રની કોંગ્રેસની સરકારે કરવાના બધા કામો પૂર્ણ કરી દીધા છે મધ્યપ્રદેશ
सरकार थे मारे कहू जो ये कि मध्य प्रदेश की भाजपा की सरकारें पर करवाना बधा कामों पूर्ण कर दीदा थे। गुजरात ने पर आ बाबत में जे कई घटतू करवानू तो ये तो हमें 6 वर्ष पहला पूरु करी मुकी दीधु छे। अने तेम छताय भाभीओ भाईओ नरेंद्रने बाबत में आपने कई कई मुसीबतों नाखवामां आवे छे एनी सामे गुजरात नो गुस्सो छे अने गुस्सो रहेशे। मारी कांग्रेस ना मित्रों ने जाहिर विनंती छे दिल्ली में अपनी सरकार छे आ काम करावू अघरू नथी अने क्रेडिट हूं तमने आपीश डॉक्टर मनमोहन सिंह जी ने आप्यो तेमने आपीश सोनिया बेन ने आप्यो तेमने आपीश भाई राहुल भाई ने आप्यो तेमने आपीश हेमंत भाई ने आप्यो तेमने आपीश मने कोई वांधो नहीं पानी आपो बस क्रेडिट तमे लई जाओ पानी अमने आपो। बोलो भाई हाँ वीआईपी बात छे नहीं मारी जरा हकों खाड़ी बोलो मारी वीआईपी बात छे नहीं आमा क्या राजकारण छे आमा कई मोदी माटे कई करवानू छे आ तो गुजरात माटे करवानू छे ने नथी करता। अरे मने तो पाक दीमो भाई आखी दुनिया ने खबर छे कि गए वर्षे क्या क्या खूने खातरे जी पाप डोक्यू करवा माड्यो એટલે પરમાત્મા રૂઠી ગયા। બોલો 10 વર્ષમાં આપણને પાણીની તકલીફ પડી હતી ભાઈ પડી હતી જરા બોલો તો ખરા નહોતી પડી ને પણ આ ગઈ ચૂંટણીમાં સત્તા કબજે કરવા માટે કેટલાક એવા માથાએ મોડા માથું ઊંચું કર્યું કે ઈશ્વર બી ડરી ગયો કે આવા લોકો આવવાના છે અને ડરીને એને દરિયામાં ડરમાં ગુસ્સામાં ગુસ્સામાં વરસાદ ઉઠો કર્યો। બોલો અને પરિણામ શું થયું 10 વર્ષમાં પહેલી વાર આપણને વરસાદ ઓછો પડ્યો ખેડૂતને નુકસાન થયું પાક વીમાના પૈસા આજે ખેડૂતને સૌથી પહેલા જોઈએ। મારી કોંગ્રેસના મિત્રોને વિનંતી છે આ છાપામાં નિવેદનો કરીને ટાઈમ બગાડવાને બદલે આ તમારી દિલ્હી સરકારને સમજાવો ગુજરાતના ખેડૂતના પાક વીમાના પૈસાના હકના પૈસા છે અને પૈસા સમયસર જો તમે ના આપો તેનો કોઈ મતલબ નથી। આજે જ્યારે મારો ખેડૂત મુસીબતમાં છે ત્યારે એને પાક વીમાના પૈસા મળવા જોઈએ। ભાઈઓ બહેનો ગુજરાત સરકારના ભાગે પાક વીમાના જે પૈસા આપવાના છે લગભગ 1100 કરોડ રૂપિયા 1039 કરોડ રૂપિયા એ અમે બજેટમાં જુદા ડબ્બામાં કાઢી મૂકી દીધા છે। જાન્યુઆરીમાં અમારી સરકાર બની નવી હજુ અમારી સરકારને 5 મહિના થયા છે। મિત્રો 5 મહિનામાં दिल्ली सरकार ने हमें 10 पत्रों लिखा छे 10 दर 15 दाड़े पत्र अने दिल्ली सरकार ने कई कई ने थाकी गया कि गुजरात ना भागे जे 1100 करोड़ रुपया आपवाना आवे छे ए रेडी छे तमे मेहरबानी करीने अमारा खेडूतोना हकना काली मजूरीना कुदरती आफतना એના જે પાક વીમાના પૈસા નીકળે છે એ મંજૂર કરો અમારે આ પૈસા તાકીદે ચૂકવવા છે। ભાઈઓ બહેનો આ દિલ્હીની સરકાર નથી ચૂકવતી કોઈ કારણમાં ન દેખાતું। અમારા કોંગ્રેસના મિત્રો આવીને ગબગોળા ચલાવ્યા કરે છે કે દુષ્કાળના પૈસા અરે આ ભાઈ પાક વીમાના પૈસા મારા હકડા છે આ તમારી દિલ્હીની સરકારને કહો અને જો એનું એ કરી નાખ્યું તો એ કહો ભાઈ જો કોયલાનું કરી નાખતા હોય 2G નું કરી નાખતા હોય તો કપાસ વીમાનું કરી નાખ્યું ભગવાન જાણે હવે શું શું કર્યું ચાલ હોય અને આ જો પાપ એમણે કર્યા હોય તો ભાઈઓ બહેનો અને મને તો ખબર છે હમણાં મારા કોંગ્રેસના મિત્રો બહુ અકળાના છે કારણ પોરબંદરમાં લોકસભાની ચૂંટણીમાં સફાયો દેખાઈ રહ્યો છે
ધોરાજી ઉપલેટા વિધાનસભામાં સભાઓ દેખાઈ રહ્યો છે, જેતપુરમાં સભા દેખાઈ રહ્યો છે, લીંબડી ગઈ રહ્યું છે, બનાસકાંઠા મોરવા હબ જઈ રહ્યું છે, અને એટલા માટે ફરી એમને અથડામણ ઉપડી છે. એટલે ગઈકાલથી એવા મંડ્યા છે ગાળાગાળી કરવા માટે. મારી કોંગ્રેસના મિત્રોને કહેવું છે, આ ગુજરાતની જનતા તમને એવી સજા કરવાની છે, એવી સજા કરવાની છે, આ તમારો દિલ્હી દરબાર પણ હલી જવાનો છે. કોઈ મર્યાદા નહીં. અરે, પ્રજાનું કામ કરવા માટે પ્રજાએ આપણને પ્રતિનિધિ બનાવ્યા હોય છે, લોકોના કલ્યાણ કરવા માટે બનાવ્યા હોય છે. ભાઈઓ બહેનો, જયારે પાણીની અછત આવી, કુદરત રૂઠી, આ સરકારે તાત્કાલિક નિર્ણય કર્યો કે ગુજરાતના ખેડૂતો પાણીની તકલીફે આવે એના વીજળી બિલમાં અડધો અડધ માફી. સાહેબ, આ નાનો નિર્ણય નથી, સરકારની તિજોરીમાંથી હજારો કરોડ રૂપિયા જઈ રહ્યા છે, અને તમે 5-50 કરોડના નામે દુષ્કાળના નામે રોટલા ફેંકવા નીકળ્યા છો, જુઠાણા ફેલાવો છો. અરે, એટલું જ નહીં, ગુજરાત સરકારે 3 લાખ રૂપિયાની મર્યાદામાં કોઈ પણ ખેડૂતો લોન લીધી હોય, ગરીબ ખેડૂત હોય, ભાગ ભાગ્યો ના હોય, વ્યાજ ભરવાના પૈસા ના હોય, અને એટલા માટે આ સરકારે કહ્યું કે 3 લાખની મર્યાદાની અંદર જે ખેડૂતોની લોન હોય એના વ્યાજની રકમ સરકારની તિજોરીમાંથી ભરવામાં આવશે, મારા ખેડૂતને બચાવી લેવામાં આવશે. ભાઈઓ બહેનો, એક તરફ ખેડૂતોના કલ્યાણ માટે દિવસ રાત અમે જાગરણ કરતા હોઈએ, સરકારના 1 લાખ જેટલા મારા કર્મચારી ભાઈઓ બહેનો 45 ડિગ્રી તાપ વચ્ચે ગુજરાતના ગામડા ખૂલતા હોય, ખેતીમાં પ્રગતિ થાય એના માટે મથામણ કરતા, અને બીજી બાજુ ગુજરાતના ગામડા અને ગુજરાતના ખેડૂતને તબાહ કરવા માટેના કરસન ચાલતા હોય, એની સામે અમારો વાંધો છે. તમે વિચાર કરો ભાઈ, આપણે પહેલા કપાસ પકવતા, કપાસના સાંઠાનો શું કરતા હતા, એનો નિકાલ કેમ કરવો, એની મૂંઝવણ થતી, પછી એને પાડી નાખતા, ખેતર બી બરબાદ કરતા હતા અને એ સાંઠા બી બરબાદ કરતા. આ કૃષિ મહોત્સવમાં આપણે ગામડે ગામડે જઈને શીખાયું, ભાઈ આ બી તમને ખાતર તરીકે વાપરી શકાય, અને ધીરે ધીરે આજે જે કપાસના સાંઠાના નિકાલ માટે રૂપિયા વાપરવા પડતા હતા એ જ આજે ખાતર તરીકે કામ લેવા માંડ્યો, અને મારો ખેડૂત ડબલ આગળ કમાવા માંડ્યો. મિત્રો, પ્રયોગો કેવા થઈ રહ્યા છે, સફળ થઈ રહ્યા છે. આપણે દક્ષિણ ગુજરાતમાં કેળાની ખેતી મોટી છે, પહેલા કેળા પાકે અને પછી કેળાનું જે થળ હોય એનો નિકાલ કરવા માટે ખેડૂતોને એકરે 500-700 હજાર રૂપિયાનો ખર્ચો થતો, ખાલી એના થડાના નિકાલ માટે, ખેતર સાફ કરવા માટે. ભાઈ બહેનો, આપણે વૈજ્ઞાનિક પદ્ધતિ એમને સમજાયું કે આ કેળાના થડમાંથી રેસા નીકળે, કાપડ બને, કાગળ બને. અરે, એટલું જ નહીં, આ કેળાના થડ કાપીને ટુકડા કરીને તાજા ઉગનારા ઝાડના મૂળમાં નાખી દેવામાં આવે, 90 દિવસ સુધી પાણી નથી આપવું પડતું, 90 દિવસ સુધી. ખાલી કેળાના થડના ટુકડા તમે નાખી દો, 90 દિવસ સુધી તમારો છોડ જીવતો રહે છે, એમાં એટલું બધું પાણી હોય છે. જે વસ્તુ આપણે નાખી દેતા હતા, વેડફી નાખતા હતા, એને ઉત્પાદનમાં વાળવાનું કામ આપણે કર્યું છે. ભાઈઓ બહેનો, કચ્છ કાઠિયાવાડનું પારાવાર નુકસાન ભૂતકાળની કોંગ્રેસની સરકારોએ કર્યું. ખેતી નબળી હોય ત્યારે ખેડૂતને ટકી રહેવા માટે પશુપાલન એક મોટો આધાર હોય છે, પણ ખેડૂતને પશુપાલન તો જ પાલવે જ્યારે એના દૂધના પૂરતા ભાવ મળે. જો દૂધના ભાવ ના મળે તો ખેડૂત ક્યાં જાય, દાણ ક્યાંથી લાવે, રાખે ક્યાંથી, સંભાળે ક્યાંથી, ઘાસચારો ક્યાંથી લાવે. સાહેબ, આશ્ચર્ય થશે, ગાંધીનગરમાં ભૂતકાળમાં કોંગ્રેસની સરકારે ઠરાવ કર્યા હતા કે ડેરીના વિકાસ માટે કોઈ પણ પ્રકારની અનુમતિ નહીં આપવી, મદદ નહીં કરવી. અમારી સરકારે આવીને સૌરાષ્ટ્ર અને કચ્છના જિલ્લે જિલ્લે ડેરીઓ ઉભી કરવા માટેનું કામ કર્યું, મશીનો લાવવા માટે સરકાર તરફથી પૈસા આપવા માંડ્યા, અને આજે મારે ગર્વ સાથે કહેવું છે,
जामनगर जिल्लो पण सहकारी क्षेत्र डेरी में पगरण मारवानो निर्णय थई गयो छे। मारी सरकारे ने परमिशन आपी दीधी छे अने डेरी ना कारणे लाभ शुं थयो भाईओ? आपणा सौराष्ट्रनी अंदर डेरीओ आजे राजकोट, भावनगर, अमरेली, जूनागढ़, सुरेन्द्रनगर आ नवी डेरीओ चालू थई गई। कच्छमां जे डेरी जे हती एने पुनर्जीवित करवामां आवी अने आजे जामनगर जिल्लामां पण डेरीनी दिशामां आगळ वधवानो निर्णय कर लेवामां आव्यो छे। भाईओ बहेनो, पोरबंदर जिल्लामां पण सहकारी संघनुं दूध उत्पादक सहकारी संघनुं रजिस्ट्रेशन थई गयुं छे। तां मने खबर छे કે દૂધ ઉત્પાદનનો લાભ ભાગી બહેનો, જ્યારે મને આપણે ગાંધીનગરમાં પહેલી વાર બેસાડ્યો ત્યારે આખા કચ્છ કાઠિયાવાડમાં અને ગુજરાતમાં માત્ર 6,000 કરોડ લીટર દૂધનું ઉત્પાદન થતું હતું। આજે મારે ગૌરવ સાથે કહેવું છે કે આ એક દશકા પછી 26,000 કરોડ લીટર, ક્યાં 6,000 કરોડ લીટર અને ક્યાં 26,000 કરોડ લીટર દૂધ આજે ગુજરાતમાં ઉત્પાદન થવા માંડ્યું છે। એટલું જ નહીં ભાઈઓ, ભૂતકાળમાં દૂધની અંદર માળ આપણને 12 રૂપિયા 15 રૂપિયાના ભાવ મળતા હતા આ લીટરે, આજે મિત્રો 25-27 રૂપિયાના ભાવે પહોંચ્યું છે અને પરિણામે સાંજ પડે ખેડૂતના ખિસ્સામાં રોકડી કલદાર આવે છે। અને સારું એ છે કે દૂધ ઉત્પાદનના બધા પૈસા મોટે ભાગે બહેનોના હાથમાં જાય છે, એટલે રૂપિયા સુરક્ષિત હોય છે। ભાઈઓના હાથમાં હાજે હોય પૈસા તો હાજ પડે કેટલા માવા ખાઈ લે કેવું કઠિન છે, પાનના બીડા ખાઈ લે કેવું કઠિન છે, બીડી ફૂંકી લે કેવું કઠિન છે, પણ બહેનોના હાથમાં દૂધના પૈસા જાય છે એના કારણે બાળકોની સાર સંભાળ માટે આ મારી માતાઓ બહેનો કામ કરે છે। ભાઈઓ બહેનો, કેવી રીતે પરિવર્તન લાવી શકાય છે એનું આ ઉદાહરણ છે। આ કૃષિ મહોત્સવ દ્વારા આપણે પશુપાલનનો વિકાસ કરવો છે, આપણે ખેતીનો વિકાસ કરવો છે, આપણે વૃક્ષોનો ઉછેર કરવો છે। હમણાં દરિયાની અંદર શેવાળની ખેતી શીખવાડવાનું આપણે કામ ઉપાડ્યું છે। મિત્રો, 45 દિવસમાં એ પાક પાકે છે અને ખારા પાક શેવાળની અંદર પાકે છે, એનું નિદર્શન મૂક્યું છે, દવા તરીકે ઉત્તમમાં ઉત્તમ પેદાવાર છે, સખી મંડળો કરી શકે એવું કામ છે અને અરબો ખરબો રૂપિયાની ભવિષ્યમાં આવક થાય એવું આ કામ છે। મારે ગુજરાતના 1600 કિલોમીટરના સમુદ્ર કિનારે મારા ગરીબ બહેનો, માછીમાર બહેનો, એમને શેવાળની ખેતી કરતા કરવા છે અને 4 મહિના 6 મહિના જયારે દરિયો ખેડવો બંધ હોય છે ત્યારે શેવાળની ખેતીમાંથી ઘર ચાલે એ પ્રકારની વ્યવસ્થા ઉભી કરી આપી છે। આવું એક આંદોલન ઉપાડ્યું છે। અહીંયા તમે આજે જોશો પશુ આરોગ્ય મેળો, ઘેટાણે દવા પીવડાવી છે, ઘેટાણે જેમ પોલિયોની રસી માટે બાળકોને પોલિયોનો ખોરાક ખવડાવીએ છે ને, એમ ગુજરાતમાં ઘેટા માટે આપણો જામનગર જિલ્લો આખા ગુજરાતમાં પશુપાલનમાં સૌથી વધારે ઘેટાનો ઉછેર થતો હોય તો જામનગર જિલ્લામાં થાય છે। મિત્રો, ભૂતકાળમાં સરકારની તિજોરીમાંથી કાઈ પાઈ આ ઘેટા ઉછેર માટે વપરાતી નથી। આપણે ઘેટાને રસી પીવડાવીને, ડીવોર્મિંગ કરીને એને એના એના પેટના શુદ્ધિકરણ દ્વારા એના વિકાસ માટેનું આખું મોટું બજેટનું આયોજન કર્યું છે। આજે એના પ્રયોગો અહીંયા ચાલી રહ્યા છે। એટલું જ નહીં, આજકાલ તમારે વાળ કપાવવા હોય, દાઢી ટ્રીમિંગ કરાવી હોય તો લોકો 5-સ્ટાર હોટલમાં જાય, 5-સ્ટાર દુકાનમાં જાય, મોટા સેન્ટર પર જાય છે અને સરસ મજાના મશીનથી પેલો હજામ ફાટ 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 તમારું શરીર આમ એવું નકશીકામ કરી આપે, ખુશ ખુશ થઈ જાઓ। મિત્રો, આપણે ગુજરાતની અંદર ઊનનું ઉત્પાદન વધે એટલા માટે ઘેટાના શરીર પરના ઊન એ વેડફાય નહીં એટલા માટે આધુનિકમાં આધુનિક હેર કટરો જે 5-સ્ટાર હોટલોમાં વપરાય છે એ આપણે ખેડૂતોને આપી રહ્યા છીએ અને એનું નિદર્શન તમે જોજો, પેલા કાતરથી કાપતો હતો ત્યારે ઊન કેવી નીકળતી હતી,
અને હવે મશીન થી કાપે છે તો ઊન કેવી નીકળે છે અને પેલા ઘેટાને કશું ભર પણ ઈજા નથી થતી. મિત્રો જીણી જીણી કાળજી આપણે આ પશુ આરોગ્ય મેળામાં જરૂર છે. એવા મોટા મોટા ઓપરેશન ચાલી રહ્યા છે પશુની જિંદગી બચાવવા માટે આપણે અભિયાન ઉપાડ્યું છે. ભાઈઓ બહેનો ગુજરાતના જીવનને બદલવું છે, ગામડાના જીવનને બદલવું છે, ખેતીમાં સુધાર લાવવો છે, પશુપાલનમાં સુધાર લાવવો છે એનું અભિયાન ઉપાડ્યું છે. અને અભિયાન એટલે આપણો કૃષિ મહોત્સવ. અને આટલી મોટી સંખ્યામાં માતાઓ બહેનો વડીલો આટલી મોટી સંખ્યામાં આવે છે ત્યારે મને ખાતરી છે મિત્રો આ મારી સરકારનો પ્રયાસ ઉગી નીકળવાનો છે. ખેતીના ક્ષેત્રમાં ગુજરાત ક્રાંતિ કરીને બતાવવાનું છે અને નવી સિદ્ધિઓ હાંસલ કરશે. ભાઈઓ બહેનો આવી કાળજાળ ગરમીમાં પણ આટલી મોટી સંખ્યામાં પધાર્યા છો, હું ફરી એકવાર ગુજરાતના કૃષિ જીવનનું ઉજ્જવળ ભવિષ્ય જોઈ રહ્યો છું. કૃષિ ક્ષેત્રે ગુજરાતની ચાહો જલાલી મને સાફ દેખાઈ રહી છે. આવો આપણે બધા સાથે મળીને આ કૃષિની ક્રાંતિને આગળ વધારીએ અને સમગ્ર દેશને કૃષિ ઉત્પાદન બાબતમાં વિશ્વ સામે ક્યારે હાથ લાંબો ન કરવો પડે એવું કામ આપણે કરી બતાવ્યું છે. ભાઈઓ બહેનો જામનગર જિલ્લો તો અજમો પેદા કરે છે, અજમો અને અજમો ભલ ભલાના પેટને સાફ કરી નાખે છે. મને લાગે છે હવે આ જામનગર જિલ્લાનો અજમો વિકૃત મગજના લોકોના મગજ બી સાફ કરવાનું કામ કરશે એવો મને પૂરો વિશ્વાસ છે. ભાઈ બહેનો આટલા પ્રેમપૂર્વક આજે આપ છે વહેલી સવારે મિત્ર હિન્દુસ્તાનમાં આવી ગરમીમાં કોઈ સરકાર કાર્યક્રમ ન કરી શકે, આટલો વહેલો કાર્યક્રમ ન કરી શકે. હું આ જિલ્લાના વહીવટીમાં બેઠેલા સૌ મિત્રોને આ ભવ્ય સફળતા માટે અભિનંદન આપું છું. નાના મોટા સૌએ મહેનત કરીએ છીએ, ગ્રામ સેવકે કરીએ છીએ, તલાટી કરીએ છીએ, કૃષિના અધિકારીઓ કરીએ છીએ, સિંચાઈના અધિકારીઓ કરીએ છીએ, મત્સ્ય ઉદ્યોગનું કામ કરનાર બધાએ મહેનત કરીએ છીએ ત્યારે મિત્રો આ રંગ દેખાય છે. અને આ મહેનત એમને નથી, કાગળિયા પર પરિપત્રો કાઢવાની નથી. ભાઈઓ આજે ટેકનોલોજીનું મેં લોકાર્પણ કર્યું છે, એમાં ખેડૂત સંકલ્પ કરે ખાલી ટીકમાર કરવા તમારા મોબાઈલથી તમે કરી શકશો. અને તમે જેવું નક્કી કરશો કે હું ટપક સિંચાઈ વાપરવાનો છું, હું ફલાણું કરવાનો છું, પશુપાલન કરવાનો છું, હું ડેરીમાં દૂધ આપવાનો છું, આમાં તમે જેટલી ટીકમાર કરશો એની સાથે જ તમારા મોબાઈલ ફોનનો મેસેજ સીધો સીધો મોદીના મોબાઈલ પર આવશે. એટલે હું અને તમે કાયમ માટે જોડાઈ જઈશું અને સરકારમાંથી મુખ્યમંત્રી તરફથી એક પ્રમાણપત્ર આપણને આપના મોબાઈલ ફોન પર મળી જશે, આપને બિરદાવવામાં આવશે. ભાઈઓ બહેનો દરેક બાબતને વિજ્ઞાન સાથે જોડીને, ટેકનોલોજી સાથે જોડીને એનો સામાન્ય માનવીને ગૌરવ કેવી રીતે થાય એના માટેનું આ એક નવું નજરાણું આજે જામ જોધપુર ખાતે આ કૃષિ મહોત્સવમાં અર્પણ કરું છું. અને હું વિશ્વાસ કરું છું કે બધા ખેડૂત મિત્રો પોતાના મોબાઈલ ફોનમાં આ ટેકનોલોજીનો ઉપયોગ કરશે અને મારી સાથે સીધો સંપર્ક કરીને તમે ખેતીમાં શું કરી રહ્યા છો મને કહેજો, મારી સરકાર એની કદર કરશે અને મારો પત્ર આપને મળશે. મારી સહી સાથે હું આપનું અભિવાદન કરતો પત્ર આપના મોબાઈલ પર મોકલી આપીશ. ફરી એકવાર આપ સૌને અનેક અનેક શુભકામનાઓ.